કારણ કે મિત્રો જન દુનિયામાં કોઈ એ જન દુનિયામાં કોઈ ન હોય એનો ધણી તો મારી સુવારના શોકની દેવી મારી વલી દેશની બની જાય છે બાબા મારી મુગલી પાવેના ભેગની દેવી એ મારી રજકાના રવાની દેવી મારી બાળિયા ગુગનાના બાળની દેવી દ્રો અને કોનો આધાર હોય આનો કોનો આશરો હોય મારી વલી બેસરી હમો ભાવ રાખી અને દુનિયાની માલિકા રખડે છે માં એ અમારું કોણ પણ તેથી મારી સુવારના શોકની દેવી એ મારી સંકલ્પપૂર્ણા બેહડાની દેવી મારી વલી બેસરી કે બેટા એ મારી હમો શ્વાસો રાખ અને દુનિયાની માલિકા વૈજા અને તારી માથે દુઃખ પડે વિપતનું વાદળું ગેરાય ને તેથી મને સુવારના શોકની દેવી મને વલી બેસરીને યાદ કરજે જેમલા ભાડિયા કુડાએ ભાગ મારી હતી અને વરખડીના ઝાડવામાંથી જેમ જવાબ દીધો તો ને એમ જો તારી પાસે આવતા તો સોગડિયું સાંડવા દઉં ને તો મને સુવારના શોકની દેવી મને વલી બેસરી મને ખૂબ લાગે મારી દુખિયાઈ દેવી મારી દુખિયાઈ દેવી મારી દુખિયાઈ હે મારી દુખિયાઈ મારી રજકાના રવાની દેવી મારી માવલી બેસરી કે જા મારી પાવય મારા નામનો ભેખ લઈને રખડશો ને મારી ભક્તિ કરશો ને પણ આળાળ કળિયુગની માલિકા કોઈ કે તારી દેવી જોવી છે અને અંતરની ડાબીમાંથી હાથ કરજે અને જો તારી પાસે આવી નો ઊભી રહું ને તો મને મુગલી પાવીના ભેખની દેવી ને મને સુવારના શોકની દેવી મને વડી બેસરી ને મને ખોજ લાગી જાય બાપ મને ખોજ લાગી જાય બાપ મારો દુખિયાનો મારો ધણી એ સુખમાં સાહેબી હાંભરે ભાઈ પણ દુઃખમાં દેવી હાંભરે છે મારા બાપ જ્યારે માથે કસોટી પડે ને તઈ દેવી હાંભરે છે ભાઈ ઈ સંકલ્પુરની માલિકા જેથી મુગલા પઠાણે
જેથી કુકડાનું ભોજન કર્યું ને તેથી ભૂગલી નામની પાવઈ આરાધ કર્યો તો ભાઈ કે મારી જગતમાં એ બધાય ખૂટી ગયા પણ મારી વડી બેસરી તું ખૂટી ગઈ પણ તેથી કેવો આરાધ કર્યો તો મારા બા કુકડિયા મારી ભોજન એના રાગ બહુ વાલો છે ભાઈ મારી વડી બેસરી નો રાગ બહુ વાલો છે ભાઈ કે દુનિયાની મારી પાસે જેના કુળમાં મારી બેસરાજી પૂજાતી હોય અને કદાચ મારી બેસરાજી ઉપર ભાવ રાખે અને જો વધે ની ગળીઓમાં જો 80 વર્ષની ડોહલડી બની નો જાવ ને તો મને સુવારના શોખની દેવી મને વડી બેસરી મને ખૂબ લાગે પણ મિત્રો એ માનો મઢડો હોય ને આ પેલાના વડવા દેવસીમાં આવા રાગ કરતા ભાઈ માડી મડે દીવા બડે માડી ગીતના રે માડી આઠે પોરે જવા મારી બળીઓ હાકમ દેવી બેસરી રે મારી બેસરાજી એકલીએ આરોગા પણ ભૂતાને નો આવ્યા ભાગ મારે એ તારું પેટ નો ઉજુ પણ તારી દેવી બેસરી રે મારી કોઈ પાવય રે
પાયરખું નહીં હોય ભાઈ મારી વડી બેસરીનું આ અમારા ઉમેશભાઈ નો ભાવ બહુ મોટો છે ભાઈ આ રાગ એને બહુ વાળો છે ભાઈ મિત્રો એ મારી વડી બેસરીનું પાયરખું નહીં હોય ભાઈ એવું છે મામા મિત્રો જાજા સમયની વાત નથી ભાઈ ઉમેશભાઈ બિલડીની માલમાં અમારા પથુ બાપાનો ઇતિહાસ બની ગયો છે ભાઈ અમારા જાહણિયા કુળ છે અને એમાં અમારા જાહણિયા કુળમાં અમારા ઉગરેજીયા કુળમાં મારી હોલી બેસરી પૂજાય છે મારા બાપ મિત્રો અને એની કલમ છે ભાઈ આજ એની કલમ છે એના હાથમાં મારા બાપ રાખા અમારા પથુ બાપા આખેથી સુરતા હતા ભાઈ અને નદીની માલિપા વાળા વાવતા કાયમ કે માટે નદીની માલિપા એ ભાદર ડેમ છે ભાઈ એ વાળા હતા ને ત્યાં વ્યા જાય સાંજે પાછા પોતાના ઝૂંપડે પાછા આવે ભાઈ પણ મિત્રો એક દિવસનો સમય બન્યો અમારા પથુ બાબા દેવીના મંડળે પગે લાગવા આવ્યા એનો કાયમનો નિયમ એવો હતો ભાઈ કે હાથ પડે ને અને બે હાથ ને ત્રીજું માથું નમાવી 1 કલાક સુધી એક પગે અમાર પથુ બાપા ઉભા રહેતા ભાઈ દેવીના મંડળે એલા ભક્તિ વગર દેવી નથી પડતી હો કસોટી પડે છે આ ખોડિયાને ખે કરી નાખવું પડે ભાઈ તોય ધરમ પડે પણ એમાં કોઈ વાત કરી કે પથુ બાપા તમને કઈ ખબર છે કે શું છે બાબા કે તમારી દેવીના 10-12 કુકડા રમતા રહ્યા ને એમાં ગામમાં ઓલા મિલિટરીના માણસો આવ્યા છે ને લઈ જતા હતા અને એના ઉકળતા તાવામાં તરીને ખાઈ ગયા છે પણ તા તો અમારા પથુ બાબા આંખમાંથી મારા બાપેની આંધળી આંખમાંથી આંબુડાની ધાર છે ભાઈ એ મારી લુણગાની દેવી મળી હું પથુડો આંધળો હતો મારી દેવી તું આંધળી હતી તને નતું દેખાતું તારા કુકડા લઈ ગયા પણ મિત્રો એ રોવું પડે ભાઈ આ દેવીને તમે ટપરો મારો દેવી હમી નો આવીને ઊભી રહે ભાઈ યાજ્ઞિક ભાઈ દેવી આટલું રોવું પડે એક દિવસ આખો વ્યો ગયો પથુ બાપાએ ખાધું નહીં ભાઈ મોઢ હતો ને એમાં ઉગાડું શરીર કરીને અંદર હુઈ ગયા બીજો દિવસ થયો પોતાની તમામ વસ્તીને ભેગી કરી કે લાય હાલો હવે મારી દેવી આપ જવાબ નહીં દે કાં તો મરી જાવું છે અને કાં તો આજ મારી લુણગાની દેવી જવાબ દે બધાને ભેગા કર્યા કોઈ અનપાણી અગ્રાજ કરી દો કદાચ 100 મહિનાનું પહોળું હોય ને પેટ કોઈ ભરાવતા નહીં ભાઈ અને ઉગાડું શરીર કરીને મઢમાં હોઈ ગયા બરોબર 12 નો ટકોર વાગ્યો નતા તો 80 વર્ષની ડોહલડી બની ફરી વલી બેસી આવીને ઊભી રહ્યો પણ આંધળિયા એવું લુણગાની દેવી હજી બેઠી છે કે મારી વસ્તીને ખાઈ લે આ અમારો કુકડો ખાતો છે ને મુગલના પેટમાં જેમ બોલાવ્યો હતો ને એમ હવારે સંતકીવા દી સડન હાંભરજે તું આંધળો છો બેરો નથી જો ના પેટમાં કુકડો નો બોલાવું ને એ તો મને સુવાના છોકરી દેવી મને વડી બેસી મને અને મિત્રો આ રાગ રહ્યો ને એ મારા પથુ બાપા કરતા અને ભાયાવદની જગ્યામાં મારા વિકાણી કુળ મારા બાબા આ રાગ એનો છે મારા બાપ માડી રજગા નારવાની દેવી રે એ માડી ભાગલના ભાગની દેવી રે નો ભાવ છે તો ફરીવાર કરું છું મારા બાબા કારણ કે મિત્રો આ રાગ હાટુ ઈ ઘણીવાર કહેતા હોય આખા પ્રોગ્રામ નો સાંભળે પણ આ રાગ હાટુ પૈસે લાવે છે ભાઈ મારું બેસ જમો કુકડિયા માડી ભોજન પેલા રે એ માડી તેરા તાવા
મારી વડી બેસરી પૂજાય છે ઉમેશભાઈ એકવાર મારી નાયતા એના નામનો ભેગ ફેરીને બેઠી છે ને એટલે મારી બેસરીના નામ ઉપર એકવાર બધાય બે હાથ કરો તો મારા બાપ હા વાહ મારી વડી બેસરી મારા બાપ અને એકવાર એના નામનો ખાલી હાથ કરજો દેવસીમાં બધાય બે હાથ અંદર કરી એ તમે બધા બોલજો ભાઈ આ હાથ તમે કરજો મારા બાબા ખાલી મેં સણું ભણું એક વાત સાંભળી હતી ભાઈ અમાર લાલભાઈ વાત કરતા હતા દેવસી મામાનો વાત કરતા હતા કે બાપા પરમિટ મળી ગઈ છે હવે કોઈ ના નથી પાડે ભાઈ પરમિટ તો મારો બાપ રખો લઈ આવ્યો છે મારા બાપ મારી ઉજળના જાપાની દેવી મારી 4 વયું લઈ આવી છે બાપ કે મારી નાઈટનો આવડો ભાવ હોય અને આજ પ્રથમ વખત મારા નામના જો મારી નાઈટને કાલાવાલા કરવા હોય અને હું બાપ રખો બાપ વાવડીનો દાડમો જો પરમિટ નો કાઢી દઉં ને તો જગતની માલિકા મને દાડમાં મને ખાધું ખોટું એટલે એકવાર બધાય બે હાથ અંદર કરી અને નામ બોલજો મારા બાપ દાડમાનું આજ તો ભલે આ વાવડીની માલિકા બધા સાંભળતા મારા બાપ બધાય બે હાથ અંદર કરો મારા બાપ મારી 4 બયું મારી મેલડીને યાદ કરી મારા બાપ આ બંગલામાં મોટા હમણાં ભૂખને નમાવ્યા છે મારા બાપ બધા સાંભળવા જોઈએ ભાઈ બધા રાડ પાડીને એકવાર યાદ કરજો મારા બાપ મારી ખોડિયાર આપે મારા બાપ એ મારી ધાબરીઓના અણગારની દેવી મળે 77 આ મારી દરિયાના લોટની દેવી મારી વેવારી વાણિયાના પોકારની દેવી બાપ એ આજ આપે રમવા આવતી હોય ત્યારે એ હુબે રમો મારી હુબે રમો દરિયાની દેવી મારી હુબે રમો વેવારી વાણિયાના પોકારની દેવી મને દરિયાના લોટની દેવી મને 77 ને યાદ કરે જેનું વાણ જો દરિયામાં ડૂબવા દઉં ને તો દુનિયાની મલિકા એ મને 77 ને મને ખાધું ખોટું થઈ જાય મારા